એન્જોય એક્ઝામ વિથ નિતિશમેન. સ્વાગત છે મિત્રો તમારું. હવે કોઈ પણ ટોપિક જે તમને અઘરો લાગતો હોય તેને કોમેન્ટ બોક્સમાં મૂકો અને તેનો સૌથી સહેલી ભાષામાં ટિપ્સ અને ટ્રિક્સની સાથે વિડીયો લેક્ચર મેળવો, બરાબર છે? તો આ સાથે જ મિત્રો આજનું કરંટ એક જુલાઈ 2020નું કરંટ આપણે જોઈ લઈશું. ધ હિન્દુ ન્યૂ હવે ગુજરાતીમાં, બરાબર? એટલે હવે કોઈ પણ પ્રકારનું જે કરંટ હશે ને, કરંટનો ક્વેશ્ચન પરીક્ષામાં એ આપ તમારાથી છૂટશે નહીં, બરાબર? તો આ સાથે જ મિત્રો ચાલુ કરીએ આજના ક્વેશ્ચન. તો સૌથી પહેલો ક્વેશ્ચન શું છે એ પણ જોઈ લઈએ આપણે કે જે કોર ઇન્ડસ્ટ્રીના 8 સેક્ટર નીચેનામાં આપેલા છે તો તેની અંદર કોણ એક સેક્ટર, મતલબ કયું સેક્ટર અથવા સેક્ટરો જે છે તે ઇન્ક્લુડ છે નીચેના 5માંથી. તો સૌથી પહેલું તમે જોશો કોલ, ક્રૂડ ઓઇલ, સ્પેસ સેક્ટર, નેચરલ ગેસ અને સ્ટીલ. આ 5માંથી કયા સેક્ટર જે છે કે જે કોર ઇન્ડસ્ટ્રીના 8 સેક્ટરોની અંદર આવે છે, બરાબર? તો તમારે સાચો જવાબ સિલેક્ટ કરવાનો છે. વિડીયો પોઝ કરો અને આનો આન્સર દો, બરાબર? તો જો હું તમને કહી દઉં કે ત્રીજો નંબરનો જે છે સ્પેસ સેક્ટર, બરાબર, તે કોર ઇન્ડસ્ટ્રીની અંદર આવતું નથી, એટલે કે જવાબ એ અને બી તો ઓલ ઓટોમેટિક એલિમિનેટ થઈ જશે. હવે રહ્યો ડી આન્સર અને સી આન્સર. તો તેની અંદર શું હોય છે, નેચરલ ગેસ જે છે ને તે કોર ઇન્ડસ્ટ્રીનો ભાગ છે. તો આમાં ડીમાં અંદર ચોથો લખ્યું નથી, માટે આન્સર શું આવશે મિત્રો તમારો, સી, બરાબર? આ પ્રશ્ન શું કામ લીધો, કારણ કે ધ હિન્દુના પહેલા પન્ના ઉપર તમને ન્યૂઝ મળી જશે કે ભાઈ કોર ઇન્ડસ્ટ્રીનું આઉટપુટ હમણાં ઘટી ગયું છે અને સાથે સાથે કોર ઇન્ડસ્ટ્રીના 8 સેક્ટર વિશે પણ તમને માહિતી આપેલી છે આ ફોટાની અંદર ધ હિન્દુના સૌથી પહેલા પેજ ઉપર. તો કયા છે તે પણ જોઈ લે મિત્રો. કોલ, ક્રૂડ ઓઇલ જે આપી છે, બરાબર છે, નેચરલ ગેસ, રિફાઇનરી પ્રોડક્ટ, ફર્ટિલાઇઝર, સ્ટીલ, સિમેન્ટ અને ઇલેક્ટ્રિસિટી. આ 8 જે છે તે કોર ઇન્ડસ્ટ્રી છે ભારતની, જે તમે જોઈ લેજો, એકવાર યાદ રાખી લેજો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે ક્વેશ્ચન આનો, બરાબર? તો આ સાથે જ બીજો ક્વેશ્ચન શું કહે છે, બીજો ક્વેશ્ચન તમને એમ કહે છે મિત્રો કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના જે છે, બરાબર, આના વિશે તમારે સાચા જવાબ, નીચે આ વિધાન આપેલા છે તો સાચો જવાબ તમારે સિલેક્ટ કરવાનો છે. નીચે જવાબ તમે જોઈ લીધો, બરાબર ને? તો કાંઈ વાંધો નહીં. તો સૌથી પહેલો જે છે એ શું કહે છે, પીએમ જી કે એ વાય અંતર્ગત કયા જરૂરતમંદ જે છે એને શું 3 કિલો ચોખા અને 1 કિલો ચણા આપવામાં આવે છે, કે પછી આ સ્કીમની અંદર દર મહિને હવે ફ્રી રેશન આપવામાં આવે છે. આ બંને વિધાનો ખોટા છે એ તમે યાદ રાખજો, બરાબર? એટલે નીચે તો આના વિશે આપણે થોડીક માહિતી પહેલે મેળવીએ કે આ આપણે શું કામ ન્યૂઝની અંદર લીધું. તો હમણે તમને ખબર હશે કે ભાઈ હમણે કોવિડનું વાયરસનું ચાલતું હતું તો તેની અંદર સરકારે બધાને ફ્રી રાશન આપવાની સ્કીમ લોન્ચ કરી હતી, પણ 3 મહિના માટે, કે જેને હવે વધારીને નવેમ્બરના અંત સુધી કરવામાં આવી છે, નવેમ્બર સુધી કરી દેવામાં આવી છે, બરાબર? તો આ સ્કીમ શું છે તેની વિશે આપણે માહિતી મેળવી લઈએ કે જેની અંદર જરૂરતમંદ લોકોને મફત અનાજ આપવામાં આવશે, કે જેની અંદર 5 કિલો ચોખા અથવા તો ઘઉં અથવા 1 કિલો ચણા મફતમાં આપવામાં આવશે. તો એની અંદર એક સેન્ટરની અંદર શું કહેવામાં આવ્યું કે આ જે છે ગરીબ પરિવારોને ખૂબ જ મદદ કરશે અને 20 કરોડ જેટલા લોકોને આનો લાભ પ્રાપ્ત થશે, બરાબર? તો આ સાથે જ એક બીજું, કે કાલે તમને જોયેલું હતું કે ભાઈ ભારતે 59 ચીની એપ્લિકેશનો ઉપર બેન લગાવી દીધું. તો ચીને તેની પ્રતિક્રિયા કરતાં કહ્યું છે કે આ એક ગંભીર ચિંતા છે, ભારતે તેને રિવ્યૂ કરવું જોઈએ ફરીથી, કે ભાઈ આ શું કામ તમે બેન લગાવ્યું છે, એનું શું કારણ છે, એનું ફરીથી રિવ્યૂ ભારતે કરવું જોઈએ, એવું ચીનના ફોરેન મિનિસ્ટરે વાત કરી છે. 59 એપ કઈ છે તે આ ફોટાની અંદર તમે જોઈ લેજો મિત્રો, બરાબર, કદાચ પૂછાય છે પરીક્ષાની અંદર. તો બીજું શું એમ કહેવામાં આવે છે કે સેન્ટર ફોર ઓનલાઈન એજ્યુકેશન, કે હવે સેન્ટરે શું કર્યું છે કે કોવિડનું કામ, હવે કોરોના વાયરસની જ બધી લગભગ સંલગ્ન ન્યૂઝ છે કે આ પેન્ડેમિક આવ્યું છે તો શું સ્કૂલ કોલેજ બધું બંધ છે અને સ્ટુડન્ટનું એજ્યુકેશન સત્ર ખરાબ થઈ રહ્યું છે. તો તેની માટે હવે આવનારા 5 વર્ષોની અંદર સરકાર શું કરશે કે 40% કોલેજો અને સરકારી સ્કૂલોને શું આ ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશનની અંદર જોડવાને કોશિશ કરશે, કે જેની અંદર ઓનલાઈન એજ્યુકેશન પ્રોવાઈડ કરવામાં આવશે, બરાબર? તો આ તમે ક્યાં ઉપયોગ કરી શકો છો, મેન્સનો આન્સર રાઇટિંગ વખતે તમે આનો ઉપયોગ કરી શકો છો, બરાબર? કે ખૂબ જ સારો ઇનિશિયેટિવ છે અને સ્કીમની અંતર્ગત, બરાબર, કે ઓનલાઈન એજ્યુકેશન, હાઉ એજ્યુકેશન રિપ્લેસ વિથ ઓનલાઈન એજ્યુકેશન, એવી રીતના તમે કોઈ પ્રશ્ન હોય તો આનો તમે ઉપયોગ કરી શકો
છો, બરાબર? તો આ સાથે જ મિત્રો એક બીજું પણ હતો કે કોમ્યુનિટી સ્પ્રેડ, કેરળની અંદર કેસ મળ્યા 19 કે તેને રિલેશન કેની સાથે છે, કોમ્યુનિટી સ્પ્રેડ સાથે છે. તો એના સ્ટેજનું આપણે માહિતી મેળવી લઈશું કે શું છે કોરોનાના સ્ટેજ. સૌથી સાદી ભાષામાં આપણે તેનું માહિતી મેળવી લઈશું કે સૌ પ્રથમ તમારે એક જાહેર લોકો કે 100 લોકોની સોસાયટી છે કે જેની અંદર સ્ટેજ 1માં કયા જો લોકો આવશે કે જે બહારથી, એટલે કે આ 100 લોકોની સોસાયટી જે છે તે બહારના લોકો જો કાંઈ આ સોસાયટીની અંદર આવી અને કોરોના પોઝિટિવ મળી આવશે તો તે લોકો કોરોના વાયરસ બહારથી લઈને સોસાયટીમાં અંદર આવેલા છે. એટલે કે આ લોકો સ્ટેજ 1માં, ત્યાં આગળ શું સ્ટેજ 1માં કોરોના વાયરસ હશે. સ્ટેજ 2 એટલે શું કે હવે જે લોકો પહેલાં બહારથી માણસ આવ્યો છે તેની સંપર્કમાં જશે તો તેને પણ કોરોના વાયરસ થશે. તો હવે આ સ્ટેપ નંબર 2ની અંદર કદ આવશે અને સ્ટેપ 3 કે જેની અંદર બધા એકસાથે 15-20 જણા મળશે પણ તેનો સ્ત્રોત આપણને ખબર નહીં પડે કે ભાઈ આ કોરોના વાયરસ કોને કારણે થયું છે. કોઈ વ્યક્તિ જે છે બહાર વિદેશી વ્યક્તિ સાથે પણ સંપર્કમાં નથી આવ્યો અને એવા લોકોના સંપર્કમાં પણ નથી આવ્યો કે જેને કોરોના વાયરસ છે. તો તેવા વ્યક્તિઓને જ્યારે કોરોના વાયરસ થાય ત્યારે સ્ટેજ નંબર 3માં પહોંચે છે. અને સ્ટેજ નંબર 4ની અંદર શું હોય છે મિત્રો કે આખે આખું ક્લસ્ટર, એટલે આખી આખી ગલી જ તમને શું જોવા મળે છે, કોરોના પોઝિટિવ જોવા મળે છે અને મળી આવે છે. એટલે સ્ટેજ નંબર 4 કે જે સૌથી વધારે ખતરનાક છે. તો આ સાથે જ હવે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય સ્ટેજ નંબર 1, 2, 3, 4 કોરોના વાયરસને સંલગ્ન તો તમને બહુ જ આસાનીથી આન્સર મળી જશે, બરાબર? તો એક બીજો પણ હજી ક્વેશ્ચન લઈ લઈએ કે એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ જે છે, બરાબર, સિવિલ લો અને ક્વાસી જ્યુડિશિયલ લો, આ એને પાવર કયા એક્ટની અંતર્ગત મળે છે? એક્ટ ઓફ સેટલમેન્ટ, કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી એક્ટ, ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ 1999 કે પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટ 2002. તો આનો જવાબ પોઝ કરો અને આન્સર કહો. આન્સર આનો આવે છે મિત્રો સી, ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ 1999. આ ક્વેશ્ચન શું કામ લીધો છે એનું તમને કહી દઉં કે એક ન્યૂઝ આવી છે કે ઈડી એટેચ એરેસ્ટ ઇન ટેરર ફાઇન્ડિંગ કેસ, બરાબર? તો શું કામ એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટનું વિશે માહિતી મેળવી લઈએ કે એક મલ્ટી ડિસિપ્લિનરી ઓર્ગેનાઇઝેશન છે કે જેને 2 એક્ટની અંતર્ગત પાવર મળી આવે છે, ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ અને પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગ એક્ટ 2002, બરાબર? તો આની સ્થાપના 1956માં થાય છે. સ્થાપના થાય છે ત્યારે એન્ફોર્સમેન્ટ યુનિટ નામ હોય છે, બરાબર? ત્યારબાદ તેનું શું હોય છે કે 1957ની અંદર તેનું રિફોર્મ થાય છે અને એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ એનું નામ બદલી નાખવામાં આવે છે કે જે પહેલાં મિનિસ્ટ્રી ઓફ ઇકોનોમિક અફેરની અંતર્ગત આવતું હતું તો હવે તે ડિપાર્ટમેન્ટ ઓફ રેવન્યુની અંતર્ગત ટ્રાન્સફર એને કરી નાખવામાં આવે છે. અને બીજું શું છે કે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ 1999ની અંદરથી તેને કયા પાવર મળે છે કે તેને સિવિલ લો અને ક્વાસી જ્યુડિશિયલ લો મળે છે અને પ્રિવેન્શન ઓફ મની લોન્ડરિંગની અંતર્ગત તેને ક્રિમિનલ લોનો પાવર મળે છે, બરાબર? તો આ તો થયો બધા પ્રશ્નો. અને હજી એક પ્રશ્ન આવ્યો છે કે વર્લ્ડ બેંકનું હેડક્વાર્ટર કઈ જગ્યાએ આવેલું છે. તમારે મને કહેવાનું છે મિત્રો, બહુ સીધો ને સાવ સહેલો સવાલ છે પણ આમાં જ લોકો માત ખાતા હોય છે. જવાબ આવશે એનો સી, વોશિંગ્ટન ડીસી. તો વર્લ્ડ બેંકનું નામ આવ્યું છે તો એનું શું કામ આવ્યું છે કે વર્લ્ડ બેંક હમણાં શું કર્યું છે, નમામી ગંગેનો જે ફંડ છે તેની લોન છે તે વર્લ્ડ બેંકે ભારતની એપ્રૂવ કરી દીધી છે. લગભગ 3000-3000 કરોડની લોન જે છે તે આપવી દેવામાં આવી છે નેશનલ મિશન ફોર ક્લીન ગંગાની અંતર્ગત, બરાબર? તો હવે એને જોઈ લઈએ વર્લ્ડ બેંક શું છે. હેડક્વાર્ટર એનું વોશિંગ્ટનમાં છે. ક્યારે બન્યું હતું? 1944ની અંદર. અને કયા એક્ટની અંતર્ગત બન્યું હતું? તો કે તે વર્લ્ડ વોર 2 રિકન્સ્ટ્રક્શન એક્ટ, ચાર્ટર એક્ટની અંતર્ગત બન્યું હતું. તેનું જ્યારે બન્યું ત્યારે નામ શું હતું મિત્રો? ઇન્ટરનેશનલ બેંક ફોર રિકન્સ્ટ્રક્શન એન્ડ ડેવલપમેન્ટ એક્ટ જ્યારે બન્યું તેનું નામ આ હતું. અને ત્યારબાદ શું થાય છે, એનો ગોલ શું છે, રિડ્યુસ ઓફ પ્રોવર્ટી, એટલે કે ગરીબી હટાવ, પ્રોવર્ટી ઓછી કરવાની વાત છે. ત્યારબાદ તેનો એમ શું છે, પ્રમોશન ઓફ ફોરેન ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ ટ્રેડ પ્લસ ફેસિલિટેટ ઓફ કેપિટલ, આ એનો એમ છે. વર્લ્ડ બેંક્સ વિશે આ શોર્ટ માહિતી તમે યાદ રાખી શકશો એટલે કાંઈ પણ બીજું કંઈ કરવાની જરૂર રહેશે નહીં. અને આ સાથે જ એક સૌથી છેલ્લા પણ ન્યૂઝ એમ આવી હતી કે 135 વર્ષ પહેલાં કે જે એક છોડ જે એક્સટિંક્ટ થઈ ગયો હતો, લુપ્ત થઈ ગયો હતો, તેને પાછો મળી આવ્યો છે. રીડિસ્કવર ધ ગ્લોબા એન્ડસોન, બરાબર, કે જે તિસ્તા રિવરની અંદરથી તમને મળી આવ્યું છે, બરાબર, એન્ડસોની, ગ્લોબા એન્ડસોની નામનું આ પ્લાન્ટ છે. હવે તેને પુણે અને કેરળના જે વનસ્પતિ શાસ્ત્રીઓ હતા તેમને આ મળી આવ્યું છે કે જે દુર્લભ અને લુપ્ત પ્રાય હતો કે જે ફરીથી મળી આવ્યો છે. અને તેનું બીજું નામ શું છે, ડાન્સિંગ લેડીઝ એન્ડ સ્વાન ફ્લાવર્સ, આ એનું બીજું નામ છે. કદાચ તમને બાયોડાયવર્સિટીના ટોપિકની અંદર જીપીએસસી કે યુપીએસસીની અંદર આ પ્રશ્ન તમને પ્રિલિમરીમાં પૂછાઈ શકે છે, બરાબર?
તો આને તિસ્તા રિવરની વાત આવે છે, તો તિસ્તા રિવર વિશે એક ક્વેશ્ચન જોઈ લઈએ. મિત્રો, તિસ્તા જે નદી છે એની લેફ્ટ બેંક ટ્રિબ્યુટરીઝ એટલે કે શાખા કઈ છે? બરાબર છે, ડાબા પડખાની એક શાખા નદી છે તેનું નામ તમારે આપવાનું છે કે ભાઈ દિંગચુ, રેંગપો રિવર, હરિગ્યોનચુ, લેંગલેંગચુ અને રણજીત. આ પાંચમાંથી જો સીધું વાત કહી દઉં ને તો મિત્રો, આમાં છે ને 3 અને 5 એ રાઇટ બેન્ડ ટ્રિબ્યુટરીઝ છે. એટલા માટે જેમાં પણ 3 અને 5 હોય ને તેને એલિમિનેટ કરી દો ને તમારો જવાબ તમારી સામે આવી જશે. બરાબર, તો એ માટે શું કરીશો, જો અહીંયા કડે આ જે નદી છે તેની ટ્રિબ્યુટરી લેફ્ટ બેન્ક અને ડાબા અને જમણા પડખાની તમને શાખા નદીઓ આપવામાં આવી છે કે જે હવે શું કહેવાય છે કે જીપીએસસી કે યુપીએસસીની અંદર આ પ્રકારના ડીપલી ક્વેશ્ચન પૂછાય છે. તો આ યાદ રાખી લેજો મિત્રો કે તિસ્તા રિવરની કઈ નદીઓ તેને જમણા પડખા અને ડાબા પડખે મળે છે. બરાબર, આ સાથે જ અમારો લેક્ચર જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. થેન્ક યુ.